નમસ્કાર બાલીઓ અને આજે આપણે ભેગા થયા છીએ જસ્ટ જાણવા માટે કે કોક્લિયર ઇમ્પ્લાન્ટથી બાળકને કેટલા ફાયદા થાય છે। આજથી લગભગ 15 વર્ષથી હું કોક્લિયર ઇમ્પ્લાન્ટ ના બચ્ચાઓ સાથે જોડાયેલા છું અને જ્યારે હું પહેલા કોક્લિયર ઇમ્પ્લાન્ટ કર્યા હતા 15 વર્ષ પહેલા જ્યારે મારા પાસે બાળક આવ્યા હતા અને આજે એ બહુ સરસ રીતે બોલે છે, 3-4 ભાષાઓમાં બોલે, ભણવામાં કોઈ તકલીફ ના પડે અને ત્યાર સુધી તક હજારો બાળકને જોયા અને આજે ક્લિનિક ઉપર હું જોઉં છું કે કોઈ બાળક આવે છે, નાના બાળક, અને એમને માતા પિતાને પહેલી વખત ખબર પડે કે આમને તો બહુ વધારે બહેરાશ છે, તો એમને એવું લાગે કે હું દુનિયામાં એકલા થઈ ગયા છું। મારા મીન્સ આ કેમ એવું થયું? મારા ના તો કુટુંબમાં છે, ના તો કોઈ દૂર દૂર સગામાં છે, હું તો આજુબાજુમાં બી નથી જોયા કે એ પ્રકારનું બી બાળક હોય, તો હું શું ભૂલ કરી? હું તો એકલા પડી ગઈ છું। તો નહીં, તમે એકલા નથી। એ પ્રકારનું તકલીફ તો દરેક હજાર નોર્મલ જો બાળક હોય છે એમાંથી 3-4 લોકોના તો હોય જ છે અને આખા દુનિયામાં જોવા જઈએ તો આપણે 3.5 કરોડ બાળક છે। તમે દુનિયામાં એકલા નથી અને તમારે હજારો ફેમિલી છે, એ પ્રકારનું તકલીફ છે, તો તમે એકલા નથી, એમના સાથે છો। અને આપણી જો કોક્લિયર ઇમ્પ્લાન્ટની હિયરિંગ હેલ્થ કેર પ્રોફેશનલ ટીમ છે એ બી તમારા સાથે છે, તો એમાં તમારે ગભરાવાની કોઈ જરૂર નથી। અને આપણે જ્યારે બાળક આવે છે ત્યારે આપણું ડ્રીમ હોય, સ્વપ્ન હોય કે આમને એકદમ સરસ રીતે રાખશું, આપશે તો આમને સરસમાં સરસ સુવિધાઓ આપશું અને એવું ડ્રીમ હોય કે એ જ્યારે આગળ વધે છે, સ્કૂલો જાય છે, તો એ સરસ સ્કૂલમાં જાય, એકદમ સરસ રીતે ભણે, એમને હું બધું સરસ કાપડ આપશું। મીન્સ આપણા એક સ્વપ્ન જો પૂરું નહીં કરી શકતા હોઈએ અને જો આપણે બન્યા નથી, એ આપણે બાળકને બનાવવા જાઉં છું કે હા એ કરી શકે અને એમને બધું આપીએ A to Z, એને કોઈ જાતની તકલીફ પડે નહીં એવું આપણું સ્વપ્ન લઈને ચાલતા હોઈએ। પણ એમાં શું હોય છે કે આપણે શું આપવા માંગીએ છીએ? બેસ્ટ, એકદમ બધામાં આ બેસ્ટ હોય, કોઈ તકલીફ પડે નહીં, એ બેસ્ટ અગર જે કરવું હોય એ બેસ્ટ જ હોય, બેસ્ટ સ્કૂલમાં જાય, એને બેસ્ટ લાઈફસ્ટાઈલ મળે, બેસ્ટ ફ્રેન્ડ મળે, એને બેસ્ટ કાપડ મળે, જો ભી આપીએ બધું બેસ્ટમાં બેસ્ટ આપીએ, જોવામાં સારું દેખાય, એમને બેસ્ટ ફ્રેન્ડ્સ મળે, આગળ જઈને એને લગ્ન બી થાય તો એને બેસ્ટ હસબન્ડ મળે, બેસ્ટ વાઇફ મળે, આના છોકરા બી એકદમ બેસ્ટ હોય। તો આપણું સપના કેવું હોય આપણા બાળક માટે કે બધી ચીજ બેસ્ટ હોય છે। આપણા માટે બેસ્ટ શું છે? જ્યારે અમને હિયરિંગ લોસ હોય તો આપણે બેસ્ટને કેવી રીતે ડિફાઇન કરશું તાકી આપણા બાળક એક સામાન્ય નોર્મલ બાળક જેવું જિંદગી જી શકે, બધું સરસ રીતે સાંભળી શકે, સરસ રીતે બોલી શકે, સરસ રીતે સમજી શકે અને એમને કોઈ દુનિયામાં કોઈ જાતની તકલીફ પડે નહીં અને એ બધી એવી ચીજો કરી શકે જો એક નોર્મલ બાળક કરી શકે છે યા એક નોર્મલ માણસ કરી શકે છે સાંભળીને। તો બેસ્ટમાં બી શું સ્ટેન્ડ કરે છે? બોથ ઇયર્સ, મીન્સ આપણે બંને કાનથી સાંભળીએ, કેમ કે કુદરત આપણે 2 આંખો આપ્યા છે, 2 કાન આપ્યા છે, 2 હાથ આપ્યા છે, 2 પગ આપ્યા છે, એવી રીતે બંને કાનનું બી મહત્વ છે। કેમ કે એ બંને કાનથી સાંભળી શકે તો સરસ રીતે સમજી શકે અને એ સરસ રીતે સમજી શકે છે તો સરસ રીતે બોલી શકે છે અને બેસ્ટમાં બેસ્ટ બધું કરી શકે છે। હવે શા માટે સ્ટેન્ડ થાય છે? અર્લી ઇન્ટરવેન્શન, એટલે જેટલા જલ્દી તપાસ થઈ જાય અને ત્યારથી આપણે બધું ચાલુ કરી નાખીએ। એમાં એવું ના હોય કે લેટ કરીએ કે નહીં અત્યારે તો મારા બાળક તો બહુ નાનો છે, 1 વર્ષનું છે, 2 વર્ષનું છે, 3 વર્ષનું છે અને 4 વર્ષનું બાળક 4 જ વર્ષનું હોય, તો એવું ના કરીએ। જેટલા જલ્દી આપણે એક્ટ કરશું એટલા સરસ રીતે આમને બધું આપી શકશું અને એટલા સરસ રીતે જલ્દી બોલતા, સાંભળતા અને સમજતા શીખી જાય। અને એ શા માટે સ્ટેન્ડ થાય છે? સ્માર્ટ ટેકનોલોજી। સ્માર્ટ ટેકનોલોજી એટલે શું? આપણે મોબાઈલના દુકાનમાં જઈએ તો શું જોઈએ છીએ? અચ્છા, એમાં HD કેમેરો છે, હા, એકદમ સ્લિમ છે અને સરસ દેખાય છે, એમાં આ ફીચર છે, GPS ફીચર છે, તો બધી ફીચર્સ જોવા જઈએ। કેમ કે આજની અત્યાધુનિક જો ટેકનોલોજી છે, આજના ટેકનોલોજી પ્રમાણે બધું રહેવું જોઈએ, તો એમાં ઇમ્પ્લાન્ટમાં બી અત્યાધુનિક ટેકનોલોજી આવી ગયા છે। એમાં શું થાય કે જો બી વાયરલેસ ટેકનોલોજી હોય, અંદરનું જો ઇમ્પ્લાન્ટ હોય એ MRI સાથે કોમ્પિટેબલ હોય, તો એ બધી સ્માર્ટ ટેકનોલોજીમાં આવે છે।
હવે જો ચોથો પાયો છે એ છે થેરાપીનું, તો આપણે ટી સ્ટેન્ડ થાય છે થેરાપી માટે. તો એ સારી થેરાપી કરીએ અને લાંબી થેરાપી કરીએ. જ્યાં સુધી તક આપણે સ્પીચ થેરાપી ના કહે ત્યાં સુધી તક સ્પીચ થેરાપી ચાલુ રાખીએ. એવું ના હોય કે 1, 2, 3 અને 6 મહિના પછી થોડું થોડું બોલતો થઈ ગયું તો એ આપણે કરી નાખશું, એવું નહીં. તો બેસ્ટમાં આપણા 4 પાયો છે, એ 4 પાયો બહુ મહત્વપૂર્ણ છે આપણે બાળકને બોલતો, સમજતો અને સાંભળતા કરવા માટે. હવે આમાંથી આગળ વધશું. હવે બી ઉપર થોડું ધ્યાન આપશું કે બોથ યસ શા માટે. ઘણા બધા પેરેન્ટ્સ કહે છે કે નહીં સાહેબ, એક કામ કરીએ, એક કાન ના કરીએ, એક કાન તો ચાલશે. નહીં ચાલે, કેમ કે સેફટી બહુ જરૂરી છે. આપણા સમજો એક જ કાન હોય અને રોડ ઉપર જતા હોઈએ, એક જ કાનથી સાંભળતા હોઈએ, તો શું થાય કે કોઈ પણ અવાજ આવે તો આપણે એવું લાગે કે આ ડિરેક્શનમાં બધા વાહન આવે છે, તો કેટલો મોટો પ્રોબ્લેમ થઈ જાય સેફટીનો. આપણે એક આંખ બંધ કરીને રોડ ક્રોસ કરીએ, રોડ ક્રોસ કરી જશું, પણ જ્યારે બંને આંખ બંને આંખથી જોઈને રોડ ક્રોસ કરીએ તો બહુ કમ્ફર્ટેબલ હોય છે. એવી રીતે બંને કાનના યુઝ કરીએ તો ઘોંઘાટના વાતાવરણમાં બી બહુ સરસ સંભળાય, કેમ કે એક બાજુથી ઘોંઘાટ આવતા હોય તો બીજી બાજુથી આપણે સ્પીચ સાંભળી શકીએ. સ્કૂલમાં દૂર બેઠા હોઈએ તો બી બહુ સરસ રીતે સાંભળી શકીએ. અને તમને ખબર છે કે આપણા વાતાવરણમાં કેટલા ઘોંઘાટ હોય છે, તો અગર ઘોંઘાટમાં આપણે સાંભળવાનું હોય તો પછી બંને કાનને પૂરેપૂરું જરૂર પડે છે. હવે એવી રીતે આપણે ઈ ઉપર ફોકસ કરશું કે અર્લી ઇન્ટરવેન્શન કેમ જોઈએ. તમને ખબર છે કે જ્યારે નાનું બાળક હોય તો આમનો ક્યારથી સાંભળવાનું ચાલુ કરી દે છે? જ્યારે બાળક ગર્ભમાં હોય ત્યારથી સાંભળવાનું ચાલુ કરી દે છે. તો આપણે એવી રીતે સમજી શકીએ, ચલો બાળક આયા ત્યારથી બધું સાંભળે છે, પણ બોલતો કેટલા ટાઈમ લાગી જાય? વર્ષે જઈને શબ્દોમાં બોલવાનું ચાલુ કરે છે. તો એવી રીતે સમજી શકો છો કે એક ગ્લાસમાં પાણી ભરું, પૂરા પાણી ભરી દઉં તો પાણી બહાર આવે છે. તો આખા જ્યારે પાણી ભરીએ તો એ ભાષા છે, અને જો પાણી બહાર આવે છે એ સ્પીચ છે. તો જ્યારે બ્રેન હોય બહુ સ્પોન્જ જેવું હોય, એકદમ સ્પોન્જી હોય, તો ત્યારે બધું શીખવાડીએ તો એ શીખી શકે છે. એટલે આપણે અર્લી ઇન્ટરવેન્શનની જરૂર છે. જેટલા જલ્દી કરશું એટલા બાળક જલ્દી શીખશે. એમાં લેટ કરી દેશું તો એવું ના હોય કે ના શીખે, ના સમજે, ના બોલે, પણ મહેનત બહુ વધારે કરવું પડે અને કદાચ જેટલા રિઝલ્ટની આપણે આશા રાખતા હોઈએ એના કરતાં રિઝલ્ટ થોડું ઓછો મળે. હવે આનાથી આગળ વધશું અને જોશું કે સ્માર્ટ ટેકનોલોજી. તો સ્માર્ટ ટેકનોલોજી શા માટે જરૂર છે? કેમ કે આજે તમે સમજી શકો 40 વર્ષથી ઇમ્પ્લાન્ટ છે, 40 વર્ષ પહેલાથી સક્સેસફુલ ઇમ્પ્લાન્ટ થાય છે. તો એમાં તો ગભરાવાની કોઈ જરૂરત નહીં, કોઈ નવી ટેકનોલોજી છે નહીં. અને આજે જો ટેકનોલોજી આપણા પાસે છે એકદમ સ્માર્ટ છે, જો આજની યુગ છે એના પ્રમાણે બધું આમાં છે. જો ઉપર જોઈ રહ્યા છો એ છે અંદરનું ઇમ્પ્લાન્ટ, જો સર્જન સર્જરી કરીને અંદર નાખે છે. તો એમાં શું સ્માર્ટનેસ આવ્યા છે? એમાં સ્માર્ટનેસ છે કે જ્યારે એવી સ્ટડી છે કે માણસને ઓછામાં ઓછા 1 યા 2 વખત આખી જિંદગીમાં MRI કરાવવા માટે જવું પડે છે. અને જ્યારે MRI કરાવીએ ત્યારે આમાં લો ચુંબક હોય તો એ કદાચ તકલીફ કરી શકે, પણ આજની ટેકનોલોજીના ઇમ્પ્લાન્ટમાં આ તમારે ત્યાંથી લો ચુંબક કાઢવાની જરૂર નહીં પડે, એ કોઈ નડે નહીં, તો આપણે કોઈ પ્રોબ્લેમ નહીં થાય. તો એટલે કહેવાય એને સ્માર્ટ ટેકનોલોજી. બહુ રોબસ્ટ હોય, એવું થોડું નાનું બધું થોડું તકલીફ થઈ જાય, ચોટ લાગી જાય તો કશું થાય નહીં, એ તૂટે ના ઇમ્પ્લાન્ટ. અને બીજું છે બહારના સ્પીચ પ્રોસેસર. એમાં શું સ્માર્ટનેસ આવ્યા છે? આજના તારીખમાં તમે જોવો છો કે બધા વાયરલેસ થઈ ગયા. વાયરલેસ એટલે ઓનલાઈન એજ્યુકેશન કરવું હોય તો આપણે વાયરલેસ ટેકનોલોજી હોય તો છોકરાઓ સરસ રીતે બંને કાનમાં હેડફોન લગાવીને સાંભળતા હોય. તો આજે આ પ્રોસેસર વાયરલેસ છે, ભણવામાં બહુ સરસ કામ કરે, કોઈ બીજા ઘોંઘાટ ના જાય અને સીધા જો ટીચર બોલે એ કાનમાં જાય છે. બીજું ક્યાં સહાયતામાં આવે? જ્યારે સ્કૂલમાં જતા હોય તો ટીચર પાસે એક નાનું માઇક હોય, એના સાથે એ ઇમ્પ્લાન્ટ કનેક્ટેડ હોય, કેમ કે ઇમ્પ્લાન્ટ આ જો બહારના સ્પીચ પ્રોસેસર છે એ વાયરલેસ છે. એ છોકરાઓ પાછળની બેન્ચ ઉપર બેસે કે વચ્ચેમાં બેસે કે આગળ બેસે, એમને સિગ્નલની ક્લેરિટી એટલી હોય તો જેવી રીતે નોર્મલ છોકરાઓ કંઈ બી બેસીને સરસ રીતે સ્ટડી કરી શકે છે, એ તો એ સ્પીચ પ્રોસેસર સાથે બી એકદમ સરસ રીતે સ્ટડી કરી શકે છે. અને એમાં બી 2 ટાઈપના આવે છે, એ જો તમે જોઈ રહ્યા છો. હવે આગળ વાત કરીએ આપણા ટી શબ્દનું, જો છે થેરાપી. તો થેરાપી શા માટે જરૂરી છે? આપણે બંને કાનમાં ઇમ્પ્લાન્ટ આપી દીધું, સ્પીચ પ્રોસેસર બહુ સરસ પહેરે છે,
આપણે અર્લી ઇન્ટરવેન્શન કરી નાખ્યું. આપણા બાળકનો તો 6 મહિનાથી ખબર પડી ગઈ અને 6 મહિનાથી આપણે બધું ચાલુ કરી દીધું છે. અને સ્માર્ટ ટેકનોલોજી બી વાપરીએ છીએ. તો થેરેપીના કોઈ સ્ટેન્ડ છે? હા, બહુ મોટો સ્ટેન્ડ છે. કેમ કે કીધું હતું કે આપણા જો મગજ છે સ્પોન્જી હોય, જ્યારે નાના બાળક હોય ત્યારે બધા ભાષા શીખી શકે. અને આપણા વાતાવરણમાં તો કેવું છે, જ્યારે સ્કૂલ જઈએ તો 2 ભાષા તો હોય જ. ગુજરાતી હોય તો એના સાથે ઇંગ્લિશ હોય, ઇંગ્લિશ મીડિયમમાં જતા હોય તો ઇંગ્લિશ ગુજરાતી હોય, અને હિન્દી બી હોય. તો ઓછામાં ઓછા 2-3 લેંગ્વેજના મિક્સિંગ તો હોય છે. તો જ્યારે નાનો હોય અને ત્યારથી આપણે ચાલુ કરી દઈએ અને થેરેપી સ્ટાર્ટ કરીએ, તો થેરેપી શું કરે છે કે તમને ખાલી તમારા બાળકને નહીં ગાઈડ કરે કે કેવી રીતે થેરેપી ચાલે છે, ઘરમાં શું કરવાનું છે, ઘરના આખા ફેમિલીના બાળકને શું શીખવવાનું છે, બાળક સમયથી શીખે છે કે સમયથી નથી શીખતા, અને કોર્ડિનેટ બી કરે. તમારા બીજા જો ઓડિયોલોજિસ્ટ હોય, સર્જન્સ હોય કે અગર કોઈ તકલીફ આવે ત્યાં કોર્ડિનેટ બી કરે. તો એ બધા થેરેપીથી આવે. અને થેરેપી લાંબુ ચાલે. સપ્તાહમાં 1 યા 2 વખત તમારે થેરેપી લેવા જવું પડે. તો એનાથી બાળક પૂરેપૂરું શક્યતા છે કે એ આપણા જેવું બોલી શકે, સમજી શકે અને વાતો કરી શકે. હવે આગળ વધશું. એમાં શું છે, બેસ્ટ. આપણે બેસ્ટના વાત કરી રહ્યા છે. તો આપણે 5 આંગળી છે અને 5 આંગળીમાં સબસે બધાના મહત્વ છે. જ્યારે આપણે મુઠ્ઠી બાંધીએ કશું પકડવા માટે, ખેંચવા માટે, તો 5 આંગળીની સ્ટ્રેન્થની જરૂર છે. પણ એમાં ઈ ક્યાં સ્ટેન્ડ કરે છે, ઈ ઉપર આપણે ફોકસ કરશું. બંને કાનમાં છે, નો પ્રોબ્લેમ. સ્માર્ટ ટેકનોલોજી લગાવી દીધું, કોઈ કશું વાંધો નહીં. થેરેપી બી આપણે લાંબુ લઈ લેશું, પણ લેટ કરી નાખશું. અગર 4 વર્ષે ઇમ્પ્લાન્ટ કરશું, નહીં 6 વર્ષે ઇમ્પ્લાન્ટ કરશું, તો પછી એટલો મજા નહીં આવે. આપણે ઈનું રોલ બહુ વધારે જરૂરી છે. જ્યારથી ખબર પડી જાય ત્યારથી આપણે ત્યાંથી આગળ કામ ચાલુ કરી નાખીએ, તો જઈને આપણે બેસ્ટના પૂરેપૂરું ઉપયોગ લઈ શકાય. નહીં તો બહુ તકલીફ પડી જાય. જેમ કે 5 આંગળીમાં અગર અંગૂઠાના જો રોલ છે એ છે ઈ. તો બસ આજે તમારા સાથે મને એ સંવાદ કરવાનું હતું. થેન્ક યુ.